તમને ખબર છે મિત્રો, જ્યારે આપણી જિંદગીમાં બલ્બ આવ્યો ત્યારે એમ લાગતું કે હવે લાઈફમાં આગળ આથી વધારે કાંઈ જરૂર નહીં પડે. તેમ છતાં બી તે પછી ટ્યુબલાઇટ આવી, CFL આવ્યો અને હવે LED બલ્બ. એક સમયે સાયકલનો જમાનો હતો અને તે પછી બી ઘણા સંશોધનો થયા. મોટરસાયકલ આવી, કાર આવી, એરોપ્લેન આવ્યું અને કેટલા બધા સાધનો આવ્યા. ખબર છે મિત્રો, આપણે એક સમયે ચૂલા પર રસોઈ કરતા, તે પછી ગેસ આવ્યો, ઇલેક્ટ્રિક સગડી આવી, ઇન્ડક્શન કુકર આવ્યું અને મિત્રો હવે ઇલેક્ટ્રિક કુકર. તો મારો કહેવાનો અર્થ એ છે કે પરિવર્તન છે ને એ સમયનો નિયમ છે. તમને ખબર છે કે તમે આજે ગેસ પર રાંધો છો, પણ નજીકના ભવિષ્યમાં મિત્રો મને પાક્કી ખબર છે અને જે લોકો જાણે છે એને બધાને ખબર જ છે કે પેટ્રોલ, ડીઝલ, ગેસ બધું પતી જશે. અને તો આપણે કુકિંગ માટે શું કરીશું? રસોઈ માટે મિત્રો આપણે ઇલેક્ટ્રિસિટી પર, પાવર પર નિર્ભર થવું પડશે. તો એના માટે ઘણી આપણે સંશોધનો કરવા પડશે, એમાં જરૂરિયાત પડશે અલગ અલગ વસ્તુની. તો મિત્રો હું આજે તમારી સાથે એવી જ વસ્તુ શેર કરવાનો છું કે જે પાવર ઉપર હાલે છે અને ભવિષ્યમાં સોલર પર પણ હાલશે. ગયા વર્ષે ખબર છે મિત્રો, મેં તમને કીધું હતું કે આપણે રવલા સાથે પહવલા બી બનાવીશું. તો મિત્રો આજે હું તમને શીખવાડીશ પહવલા. આ પહવલા નથી, પહવલા. આપણે કેમ પોહા કહી, એમાંથી પહવલા. એટલે પણ આપણે આમ આખું આમ બોલવા જઈએ સાથે તો પહવલા બોલાય. સંભળાય પહવલા પણ બોલાય પહવલા. તો ચાલો મિત્રો શરૂ કરીએ એક આપણી નવી રેસીપી અને સાથે સાથે હું તમને શેર કરીશ એક એવી નવી પ્રોડક્ટ જે નજીકના ભવિષ્યમાં આપણે બધાને ખૂબ જ જરૂર પડશે. આ છે ગીકનું રોબોકુક, એક ઇલેક્ટ્રિક કુકર જે 11 in 1 છે. એટલે કે 11 ટાઈપના યુઝ, અલગ અલગ પ્રકારના યુઝ આપણે આના કરી શકીએ છીએ. ખૂબ જ સારું પ્રેસ બટન સાથેનું ઢાંકણું આપ્યું છે જો આ રીતે. અને અંદર છે એક તપેલું કહી શકો, કઢાઈ કહી શકો, એક કુકર કહી શકો, એક સ્ટીમર કહી શકો. આના ઘણા બધા યુઝ છે અને ઘણી બધી રેસીપી આપણે એમાં બનાવી શકીએ છીએ. ઇડલી બનાવી શકીએ છીએ, ઢોકળા બનાવી શકીએ છીએ, બીજું બધું વઘારી શકીએ છીએ, દાળ ભાત બનાવી શકીએ છીએ, શાક બનાવી શકીએ છીએ. તો ચાલો મિત્રો આપણે હવે શરૂ કરીએ આપણી રેસીપી પહવલા. મિત્રો આ રેસીપી માટે આપણે ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સની જરૂર પડશે, એટલે કે ખૂબ જ ઓછી સામગ્રીની જરૂર પડશે. એમાંનું એક વસ્તુ છે મરચાં. આપણે 1 થી 2 મરચાં લઈ લઈશું. જો એક હું આવું લાંબુ મરચું લઉં છું અને એક ગોલર મરચું લઉં છું. 2 મરચાં ઘણા થઈ જશે. તો આપણા જે મરચાં છે એને આપણે અલગ રીતે સમારવાના છે. જે રેગ્યુલર આપણે કટકી કરતા એવી રીતે ન સમારવાના. આપણે આની એવી રિંગ્સ બનાવવાની છે, જો આવી રીતે ગોલ, જેથી કરીને એ વઘારમાં સારી એવી કામ આવે અને સાથે સાથે જો કોઈને કાઢવી હોય તો કાઢી શકાય અને જો કોઈને ખાવાની ઈચ્છા હોય તો ખાઈ બી શકાય. હકીકતે તાને કાઢવાની ન હોય, આની સાથે ખાવાની જ હોય. કારણ કે આ જે રેસીપી છે મિત્રો, એ રેસીપી તમને જ્યારે ખમણની કે સેવ ખમણીની કે યાદ આવે ને ત્યારે ખૂબ જ ઝટપટ બની જશે, એવો જ ટેસ્ટ આવશે અને તમને મજા બી આવશે. સાથે સાથે એક આત્મસંતોષ થઈ જશે કે જે તમને ખાવાની ઈચ્છા હતી એ પૂરી થઈ ગઈ. અને ખાસ આ વસ્તુની ખાસિયત એ છે કે આમાં સોડા, લીંબુના ફૂલ, ઈનો એવી કાંઈ પણ વસ્તુની જરૂર નહીં પડે. તો આ મરચું મેં છે એક તીખું લીધું છે અને આ છે મરચું મોડું મરચું છે. એની બી આવી રીતે આપણે રિંગ કરી લઈશું. જુઓ આપણે ખમણમાં વઘારમાં કઈ ટાઈપના મરચાં નાખતા હોય એ રીતે નાખવાના છે. અને તમે જ્યાંથી મોટા બી રાખી શકો છો, તમને પસંદ હોય તો એ બી કંઈ ખોટું નથી. જો આ રીતે બસ આટલી કટકી ઘણી છે. તો મિત્રો આ રેસીપીમાં છે ને આપણે જે મુખ્ય સામગ્રી છે ને ઓલમોસ્ટ અહીંયા આવી ગઈ છે. હજી 1-2 વસ્તુ જોશે એ આપણે તમને કહીશ. મેન વસ્તુ પૌવા છે, મરચાંની રીંગું છે, લીમડો છે, લીંબુ છે અને ખાંડવાળું આપણે પાણી કરવા માટે ખાંડ છે. તો સૌપ્રથમ છે ને મિત્રો હું 2 થી 3 ચમચી જેટલી અંદાજે ખાંડ લઈ લઈશ અને આપણે આને ઓગાળી નાખીશું. આપણે આમાં 1/2 ગ્લાસ જેટલું પાણી નાખીશું. આ રેસીપીમાં પાણીની સારી એવી જરૂર પડશે કારણ કે પૌવા છે તમને ખબર જ છે. અને હવે આપણે આને ઓગળવા દઈશું. તો આપણે જે પૌવા છે ને એને આપણે સૌપ્રથમ હંમેશા ચારી લેવાના, ચાયણીમાં, ભાતિયામાં અથવા તો ગમે તે વસ્તુમાં, જેથી કરીને એમાં કોઈ એવી ગંદકી હોય, ધૂળ હોય, નીચે જે કચરો હોય, તમે નીચે જોઈ શકો છો કે નીચે જાય છે કચરો, અને ઝીણી કઠી હોય, કાકરી હોય, એ બધી વસ્તુ નીકળી જાય આ રીતે કરવાથી. જો તમે ઘણું બધી વસ્તુ નીચે નીકળી રહી છે ઝીણી ઝીણી. બેઝિક વસ્તુ છે મિત્રો, આ મને ખબર છે, પણ ઘણા લોકો એવા હોય છે બિગિનર
એટલે કે જે નવા નવા રસોઈ કરતાં શીખતા હોય છે એને આવી ઝીણી ઝીણી જે વસ્તુ હોય ને એ જને રસોઈમાં આગળ જતાં ખૂબ મદદરૂપ નીવડે. તમે મિત્રો જેવી પાવાની સ્વિચ ઓન કરશો ને એવું તમને સીધું બીપ વાગશે અને સાથે સાથે અહીંયા ઓફ એવું લખેલું આવશે. ખૂબ જ સિમ્પલ મેન્યુ છે. રાઈસ, દાલ, ઇડલી, સાંભાર, ખીચડી, પોંગલ, રાજમા, છોલે અને શાક, અને ઓલી બાજુ બિરયાની, પુલાવ, સૂપ ને એવી ટાઈપની રેસીપી હોય. કેક તમારે કરવો હોય તો એના માટે અલગ અલગ આપેલા જ છે જે તમે આ ડાયલથી યુઝ કરી શકો છો. આ રેડ લાઇટ છે ને જેમ તમે ડાયલ ફેરવશો ને મૂવ થશે. આ બધા મેન્યુઅલ છે, સ્લો કુક છે, પ્રેશર લેવલ છે, આ બાજુ ગરમ રાખવા માટેનું ઓપ્શન છે, અહીંયા વઘાર કરવા માટેનું ઓપ્શન છે, ટાઈમ ઓછો વધઘટ કરવો હોય એના માટેનું ઓપ્શન છે અને સ્ટાર્ટ બટન છે. તો સૌપ્રથમ મિત્રો આપણે છે ને સોતે મોડમાં જઈશું. સોતે એટલે કોઈ પણ વસ્તુનો વઘાર કરવો ને ત્યારે તમે સોતે મોડમાં જવાનું અને તમે સ્ટાર્ટ કરો ને એટલે એ છે ને પ્રી હીટ થવા માંડે. ત્યાં લખેલું આવે છે પ્રી હીટિંગ. એટલે એક ફેરે આપણી જે કુકર છે અંદરનું જે તપેલું છે એ ગરમ થઈ જશે અને આપણે એમાં વઘાર કરી શકશું. મિત્રો આ જે પ્રેશર કુકરમાં જેમ સીટી આવે ને એવી રીતે જ આમાંય સીટી છે. આલી બાજુ વેન્ટિંગ લખેલું છે. વેન્ટિંગ એટલે હવાની અવર જવર થવા દેવાની, એટલે કે બહાર નીકળે હવા. અને આ સીલિંગ છે. સીલિંગ એટલે કે આ બાજુ જો તમે રાખો ને તો એ બંધ થઈ જાય અને જેવું આ બાજુ ખોલો ને એવું અહીંયા લોક છે ઓટોમેટિક. તમારે અડવાની બી જરૂર નથી, એમના હવા બહાર નીકળી જશે. પણ આપણે આમાં કંઈ પ્રેશર કુક નથી કરવાનું. આમાં આપણે એક સિમ્પલ રેસીપી બનાવવાના છે જેવી આપણે તપેલામાં બનાવતી હોય. આ તો તમને આનો યુઝ કેસ બતાડી રહ્યો છું અને સાથે સાથે આપણે છે ને અને બટન ખોલી અને ઢાંકણું છે એ ખોલી લેશું આવી રીતે. જો તો આપણી તપેલી છે ને એ ગરમ થવા માંડી છે. હવે આપણે એમાં તેલ મૂકીને વઘારની તૈયારી કરીશું. હવે આમાં અંદાજે મિત્રો 2 થી 3 ચમચી જેટલું તેલ લઈશ કે જે આપણો વઘાર કરવો છે ને એના માટે. ખૂબ જ ઓછા તેલમાં આ રેસીપી બનશે. ખૂબ જ હેલ્ધી છે અને સારી છે. અને ખાસ કરીને મિત્રો આ જે રેસીપી છે ને જે એવા લોકો છે કે જેને ચણાનો લોટ ખાવામાં પ્રોબ્લેમ પડે છે, ચણાની દાળ ખાવામાં પ્રોબ્લેમ પડે છે, એના માટે જો ખમણ ખાવાની ઈચ્છા પૂર્ણ ન થતી હોય તો આ રેસીપીમાં હંમેશા પૂર્ણ થઈ જશે. હવે જેમ ખમણમાં રાઈનો વઘાર જરૂરી હોય છે આમાં બી જરૂરી હોય છે રાઈ. એટલે જેવું આપણું તેલ ગરમ થઈ જાય એવી આપણે એમાં રાઈ નાખીશું અને થોડી વાર ફૂટવા દેશું. જેવી આપણી રાઈ ફૂટી જાય ને મિત્રો એ આપણે એમાં તરત નાખીશું લીમડાના પાન. તમારે જેટલા પસંદ હોય એ પ્રમાણે નાખી શકો છો. આમાં લીમડાના પાન ભરપૂર પ્રમાણમાં નાખવા જેથી કરીને તમને ખમણનો પ્રોપર ટેસ્ટ આવે. તો લીમડાના પાન નાખી દીધા અને એ બી પાકવા માંડ્યા છે. અને એ થોડા પાકી જાય ને તે ફેર આપણે મરચાં છે ને નાખી દઈશું આ રીતે. જો અને એકવાર આને હલાવી લઈશું. આમાં એક વસ્તુની ખાસિયત મેં જોઈ, ટેમ્પરેચર છે ને ખૂબ ઝડપીથી પકડી લે છે અને કોઈ વસ્તુ બળવાનો બી ચાન્સ બહુ ઓછો રહે છે કારણ કે ઓટોમેટિકલી એ ટેમ્પરેચર એડજસ્ટ કરતું જ હોય છે જેથી કરીને કોઈ વસ્તુ બળશે નહીં. એક સારી વસ્તુ છે એના માટે. તો જો આપણે મરચાંને બહુ નથી પકાવવાના કારણ કે આપણે ઓલરેડી પાણીમાં ઉકાળવાના છે. જેવા આપણા મરચાં થોડા પાકી જાય ને મિત્રો એવું તરત આપણે બીજી જે વસ્તુ નાખવાની છે ને નાખી દઈશું. સૌપ્રથમ હું નાખીશ હળદર. જો 1.5 થી 1.5 ચમચી જેટલી હળદર હું નાખું છું જેથી કરીને આપણે એક સારો ખમણ જેવો પીળો કલર મળે. અને સાથે સાથે આપણે નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. ફરી પાછું બધી વસ્તુને મિક્સ કરી લઈશું. જો હવે આને 10 થી 20 સેકન્ડ માટે આપણે પાકવા દઈશું. હવે જેવું મિત્રો આ થોડું પાકી જાય ને એવું આપણે તરત જ આપણે જે ખાંડનું પાણી કર્યું હતું ને એ નાખી દઈશું આ રીતના. સાથે સાથે હું સાદું પાણી નાખું છું. ઓલું હતું એ મીઠું પાણી હતું, આ નોર્મલ મોરું પાણી છે. આપણે જરૂરિયાત પ્રમાણે નાખી લઈશું. અત્યારે હું અંદાજિત પ્રમાણે નાખી રહ્યો છું, કોઈ પાકો માપ નથી. પણ આપણા જે પૌવા છે એ પલળી આમાં મિત્રો પૌવા ભાંગવાના છે સાવ. આપણે કેમ ખમણમાં કણી હોય એ ટાઈપના. થોડું વધારે પાણી પડી જાય તો બી કાંઈ ચિંતા નથી. આપણે આમાં પાણી નાખી જરૂરિયાત પ્રમાણે અને થોડી વાર માટે ઉકળવા દઈશું. આ રેસીપીની ખાસિયત એ છે કે એક તો કોઈ પણ ઉંમરના વ્યક્તિને આ રેસીપી ભાવશે. ગમે ત્યારે તમે બનાવી શકો છો અને ખૂબ જ ઓછી સામગ્રીની આમાં જરૂર પડશે. તો મિત્રો જે આપણે વઘાર કર્યો હતો ને એ પાણી ગણતરીની મિનિટમાં જ ઉકળવા માંડ્યું છે એટલે ગરમ થઈ ગયું છે. હમણાં જેવું થોડું પાકી જાય ને એવું આપણે તરત આપણે એમાં પૌવા આપણા નાખી દઈશું. તો જો મિત્રો આપણો જે વઘાર છે એ ઉકળી ગયો છે. અને આ રેસીપીની ખાસિયત એ છે કે બગડવાના ચાન્સ છે બહુ જ નહીવત રહેશે કારણ કે જે તમે પાણી નાખ્યું છે એ પ્રમાણે આપણે જરૂરિયાત પ્રમાણે હવે પૌવા નાખીશું. જો આ રીતના એટલે અંદાજિત હું એમણે નાખી રહ્યો છું પૌવા. જો આટલું થોડું પાણી જેવું દેખાય છે તો આપણે હજી થોડાક નાખીશું. આપણે એકદમ લોંદા જેવી આ બનશે, જેવું છૂટું ખમણનો લોંદો કેમ હોય એ ટાઈપનું મિત્રો. તો હવે આપણે એને આવી રીતે મિક્સ કરી લઈએ
અહીં થોડા હું પૌવા નાખીશ જેથી કરીને બધી વસ્તુ છે એ આવી જાય. જો આ રીતના અને થોડી વાર માટે આને પાકવા દેશું જેથી કરીને આપણા પૌવા છે એ પાણી છે એ શોષી લઈએ અને પાકી બી જાય. આજે મિત્રો જે કુકરનું યુટેન્સિલ છે, અંદરનું વાસણ છે એ બહુ ગરમ તો નથી, પણ જ્યારે બી તમે રસોઈ કરો ત્યારે ધ્યાન રાખવાનું કે કોઈ કપડાની મદદથી તમારે જો હલાવવું હોય તો પકડી રાખો તમે એને. જો આ રીતના આપણા પૌવા છે એ નીચે બેસવા માંડ્યા છે, આપણે એટલા પકાવવાના છે આને જેથી કરીને એ લોંદા જેવા થઈ જાય અને આ રીતે આને આપણે હલાવી લેવાના છે. જુઓ ભલે ભાંગી જાય વાંધો નહીં, અને નીચે થોડા બેસે તો બી વાંધો નહીં, એ કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. એકદમ લોંદો થઈ જાવ છે મિત્રો. જો આ રીતના જો તમે જોયું, ભાંગી જાય તો બી કંઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણે આને એ જ રીતે સર્વ કરવાના છે. જેવું ખમણનો લોંદો હોય, ખમણનો ભૂકો હોય, અને આમાંથી ને જે મિત્રો આપણે છે ને 2 રેસીપી બની જશે, હું તમને કહીશ આગળ જતાં. તો જો અત્યારે 70 મોડમાં કુકર છે એ ચાલુ છે, પણ આપણે અહીંયા કેન્સલનું બટન છે ને દબાવી દઈએ ને મિત્રો, એટલે જો થઈ ગયું બીપ, ઓફ થઈ ગયું. પણ અને તમારે જો ગરમ રાખવું હોય ને તો અહીંયા કીપ વોર્મ એટલે કે ગરમ રાખો એનો પણ એક મોડ છે. કોઈ બી વસ્તુ તમે લાંબા ટાઈમ માટે આમાં ઓટોમેટિક ગરમ બી રાખી શકો છો. તમે જ્યારે આ મોડમાં કોઈ પણ વસ્તુ રાખીને વહી જશો ને ત્યારે ગમે તેટલા ટાઈમ પછી આવશો તો એ તમને થોડી વારે છે ને અને હીટ કરતું રહેશે અને ગરમ કરતું રહેશે. આ રેસીપી છે ને તમે 2 રીતે સર્વ કરી શકો છો. તો સૌપ્રથમ હું જે બતાડી રહ્યો છું એ આપણે જે ખમણ સ્ટાઇલનું હોય એ ટાઈપનું. તો આપણે જ્યારે આ પાકી જાય ત્યારે આ રીતના સિમ્પલી એને કાઢી લેવાનું, બસ, બીજું કંઈ નહીં. તો જો આ જે સિમ્પલ ખમણ સ્ટાઇલ છે એ રેડી થઈ ગઈ છે. આપણે ડીશમાં કાઢી લેતા બાદ હું સિમ્પલ ખાલી આવી રીતે મરચાંનું ડેકોરેશન કરીશ એકદમ સિમ્પલ રીતે, અને ઉપરથી આપણે થોડા તાજા ધાણા છે ને એમ ભભરાવીશું. તમે ઉતારો ત્યારે મિક્સ કરવામાં બી થોડા નાખી શકો છો, અને ઉપરથી આવી રીતે સર્વ કરો ત્યારે બી થોડાક નાખી શકો છો. પછી મિત્રો બીજી રીત છે ને એ સુરતની સેવ ખમણી કેવી હોય એ સ્ટાઇલમાં. આની માથે તમે સેવ ભભરાવી દો, જો આ રીતના, અને ઉપરથી હું સર્વ કરીશ જે લીલી ચટણી હોય એ. આ રીતના. તો જો મિત્રો આ થઈ ગઈ સુરતી સેવ ખમણી સ્ટાઇલ, અને સાથે તમે આવી રીતે લીંબુ બી સર્વ કરી શકો છો. આશા કરું છું કે આ રેસીપી તમને પસંદ આવી હશે. ખાસ કરીને તમારા અભિપ્રાયો જણાવજો નવી રેસીપીને લઈને. અને મિત્રો આનો જે ટેસ્ટ છે એ ખરેખર ખમણ અને સેવ ખમણી જેવો જ આવશે. અને ખાસ કરીને જ્યારે તમને ચટણી સાથે ખાશો ને મિત્રો ત્યારે તમને તો ખૂબ જ મજા આવશે. ખાસ રેસીપીની જો હાઇલાઇટ તમને કહું તો આ વસ્તુ એ છે કે એક તો હેલ્ધી રહેશે, તમે ઓછી ખાંડ નાખો અને ચણાનો લોટ નથી, એટલે ઘણા લોકોના પ્રોબ્લેમ જે છે એ દૂર થઈ જશે અને એના ખમણ અને સેવ ખમણી ખાવાના શોખ પૂરા થઈ જશે. ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાં ઓછી સામગ્રીથી બને છે. મિત્રો મેં નવી ટેકનોલોજી વાપરી આમાં અને મને ખૂબ મજા આવી, ઘણું બધું શીખવા મળ્યું, ઘણું બધું જાણવા મળ્યું. તો ચાલો મિત્રો ફરી મળીશું કે આપણે આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી જોતા રહેજો. થેન્ક યુ સો મચ. બાય બાય, ટેક કેર.